નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનશાળા ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે। આજના આ વિડિયો લેક્ચરની અંદર આપણે બંધારણની પ્રસ્તાવના અને બંધારણની વિશેષતા વિશે જોવાના છીએ। રાજ્ય વ્યવસ્થાના આ વિડિયો લેક્ચરની શ્રેણીની અંદર આ વિડિયો બીજો છે। 1 નંબરનો વિડિયો ભાગ 1 આપણે એ વિડિયો પણ તમે જોઈ લેશો। એની અંદર ટૂંકમાં બંધારણને લગતા અને રાજ્ય વ્યવસ્થાને લગતા તમામ લગભગ 41 જેટલા મુદ્દાઓની આપણે વિગતે ચર્ચા કરી અને જોવાના છીએ। આવનારી પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે તેવા ખૂબ અગત્યના એવા 1000 થી પણ ઉપર પ્રશ્નોની શૃંખલા આપણે તૈયાર કરી છે અને એ તમારા માટે ખૂબ ઉપયોગી બનશે। તો વધારે સમય ન બગાડતા આપણે શરૂ કરીએ સંવિધાનની પ્રસ્તાવનાથી। ભારતીય સંવિધાનના કયા ભાગને સંવિધાનનો આત્મા કહેવામાં આવે છે? પ્રસ્તાવનાને। ભારત દેશને ધર્મનિરપેક્ષ કેમ કહેવામાં આવે છે? બધા જ ધર્મોનો સ્વીકાર કરવામાં આવે છે માટે। ભારતને ગણતંત્ર કેમ કહેવાય છે? દેશના બધા જ રાજ્યોના મુખ્ય પ્રધાનો ચોક્કસ સમય માટે ચૂંટાય છે, મુખ્યમંત્રીઓ। ભારતીય સંવિધાનમાં સમાજવાદી અને ધર્મનિરપેક્ષ શબ્દો ક્યારે ઉમેરવામાં આવ્યા? 42માં સંવિધાન સંશોધનમાં। ભારતને ગણરાજ્ય માનવામાં આવે છે કે કેમ? ભારતને ગણરાજ્ય માનવામાં આવે છે કેમ? મુખ્ય પ્રધાનની ચૂંટણી દ્વારા પસંદગી કરવામાં આવે છે માટે। સંવિધાનની પ્રસ્તાવનામાં આવતા સેક્યુલર શબ્દનો અર્થ શું થાય છે? દેશના બધા જ નાગરિકોને ધર્મ અને ઉપાસના કરવાની સ્વતંત્રતા છે। ધર્મનિરપેક્ષ, સેક્યુલર અને ગુટનિરપેક્ષ શબ્દો સંવિધાનની પ્રસ્તાવનામાં ક્યારે જોડવામાં આવ્યા? 1976ના 42માં સંશોધનમાં। અમે ભારતના લોકો, વી ધ પીપલ ઓફ ઇન્ડિયા નો અર્થ શું થાય છે? બંધારણનું નિર્માણ કરનારા લોકો દ્વારા થયું છે। અમે ભારતના લોકો, વી ધ પીપલ ઓફ ઇન્ડિયા નો અર્થ શું થાય છે? બંધારણનું નિર્માણ ભારતના લોકો દ્વારા થયું છે। ભારતીય સંવિધાનની પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દનો અર્થ શું થાય છે? એક સમાન સામાજિક ન્યાય। ભારતના બંધારણમાં સમવર્તી સૂચિ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? ઓસ્ટ્રેલિયા। મૂળ ભારતીય સંવિધાન પ્રમાણે ભારત એક પ્રભુત્વ સંપન્ન લોકતાંત્રિક ગણરાજ્ય છે। સંવિધાનમાં ભારતના લોકતંત્રના આદર્શો ક્યાં જોવા મળે છે? પ્રસ્તાવનામાં। ભારતે કેવા પ્રકારનું શાસન અપનાવ્યું છે? લોકશાહી। ભારતીય સંવિધાન પ્રમાણે શાસનની સર્વોચ્ચ સત્તા કોના હાથમાં હોય છે? જનતાના હાથમાં। ભારતીય સંવિધાનની પ્રસ્તાવનામાં શું સ્પષ્ટ નથી થતું? સંવિધાનને લાગુ કરવાની તારીખ। ભારતનું બંધારણ કોના દ્વારા સ્વીકારાયું છે? ભારતની જનતા દ્વારા। કઈ તારીખે ભારતીય સંવિધાન લાગુ થયું? 26મી જાન્યુઆરી 1950। 26મી જાન્યુઆરીને કયા દિવસ તરીકે ઉજવાય છે? ગણતંત્ર દિન। ભારતીય સંવિધાનની પ્રસ્તાવનામાં પ્રથમ સંશોધન ક્યારે થયું? પ્રસ્તાવનામાં 1976માં। પ્રજાતંત્રનો અર્થ શું? બધા જ વયસ્ક નાગરિકોને મતદાનનો અધિકાર। આ પહેલાના જે પ્રશ્નો હતા મિત્રો એ લગભગ બંધારણના હતા અને હવે પછીના જે પ્રશ્નો છે બંધારણની વિશેષતાના આવે છે।
ભારતનું બંધારણ કેવું છે? વિશ્વનું સૌથી મોટું લેખિત અને સાર્વત્રિક સંવિધાન. ભારતનું બંધારણ કેવું છે? વિશ્વનું સૌથી મોટું લેખિત અને સાર્વત્રિક સંવિધાન. ભારતના બંધારણની મુખ્ય વિશેષતા કઈ છે? ધર્મનિરપેક્ષ અને લોકતાંત્રિક. ભારતીય સંવિધાન પર સૌથી વધુ પ્રભુત્વ શાનું છે? ભારત સરકાર અધિનિયમ 1935નું. ભારતીય સંવિધાન પ્રમાણે પરિસંઘીય શબ્દનો અર્થ શું થાય છે? કેન્દ્ર અને રાજ્ય વચ્ચે શક્તિઓનું વિતરણ. રાઇટ ટુ રિકોલ એટલે શું? ચૂંટાયેલા નેતાને પાછા બોલાવવા. ભારતીય સંવિધાનમાં કેટલા આર્ટિકલ છે? 350થી પણ વધારે. ભારતમાં કેવા પ્રકારની શાસન પ્રણાલી અપનાવવામાં આવી છે? બ્રિટિશ સંસદાત્મક પ્રણાલી. ભારતીય સંવિધાનમાં મુખ્ય કેટલી સૂચિઓ છે? 3. ભારતીય સંઘવાદને કોણે સહકારી સંઘવાદ કહ્યો છે? ભારતીય સંઘવાદને કોણે સહકારી સંઘવાદ કહ્યો છે? તો GSTને. ભારતમાં સર્વોચ્ચ કોને માનવામાં આવે છે? ભારતીય બંધારણને. ભારતના બંધારણમાં નીતિ નિર્દેશક સિદ્ધાંત ક્યાંથી લેવામાં આવ્યા છે? આયર્લેન્ડના સંવિધાનમાંથી. ભારતના બંધારણમાં સંઘીય વ્યવસ્થા ક્યાંથી લેવામાં આવી છે? કેનેડાના બંધારણમાંથી. ભારતના બંધારણમાં મૌલિક કર્તવ્યના વિચારો ક્યાંથી લેવામાં આવ્યા છે? અમેરિકાના બંધારણમાંથી. કાયદામાં એક સમાનતા કયા દેશના આધારે લેવામાં આવી છે? અમેરિકા. રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભાના સભ્યોનું નામાંકન કયા દેશના આધારે લેવામાં આવ્યું છે? આયર્લેન્ડ. ભારતમાં કલેક્ટરનું પદ કયા દેશને આધારે લેવામાં આવ્યું છે? ઇંગ્લેન્ડમાંથી. સર્વોચ્ચ ન્યાયાલયની વ્યવસ્થા ભારતીય સંવિધાનમાં કયા દેશમાંથી લેવામાં આવી છે? અમેરિકામાંથી. બંધારણમાં સંશોધન પ્રક્રિયા કયા દેશને આધારે લેવામાં આવી છે? દક્ષિણ આફ્રિકા. ભારતના બંધારણનો સંવૈધાનિક દસ્તાવેજ કોને કહેવામાં આવે છે? ભારત સરકાર અધિનિયમ 1935. બંધારણમાં મૂળભૂત અધિકાર કયા દેશમાંથી લેવામાં આવ્યો છે? સંઘ રાજ્ય અમેરિકામાંથી. ભારતીય સંવિધાનને કેટલા વિભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે? 22 ભાગમાં. વિશ્વનું સૌથી મોટું અને વિસ્તૃત બંધારણ કયા દેશનું છે? બેશક ભારતનું. ભારતીય સંવિધાનની ન્યાય વ્યવસ્થા કોને આધીન છે? પૂર્ણ સ્વતંત્ર છે. ન્યાય વ્યવસ્થા કોઈ પણને આધીન નથી. ભારતનું સંવિધાન બૃહદ હોવાનું મુખ્ય કારણ કયું છે? કેન્દ્ર અને રાજ્ય એમ બંને સરકારના કાયદાઓનો સમાવેશ થાય છે. લોકતંત્રના આદર્શો બંધારણમાં ક્યાં જોવા મળે છે? તો પ્રસ્તાવનામાં. બંધારણમાં સંરક્ષણ મતલબ પોલીસ કાયદાઓ કોના આધારે પૂર્ણરૂપથી નક્કી છે? તો ભારત સરકાર અધિનિયમ 1935થી લગભગ એની અંદર કોઈ પણ પ્રકારના સુધારાઓ કરવામાં આવ્યા નથી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો આને લાઈક કરજો. કોઈ પણ પ્રકારનું સજેશન કે કંઈ ક્ષતિ દેખાતી હોય તો 100% તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. વિડીયો કેવો લાગ્યો, અવાજની ફ્રિકવન્સી કેવી છે, આ વિશે પણ તમે કોમેન્ટ કરીને અમને જણાવશો.
તો એની અંદર પણ અમે સુધારાત્મક કાર્ય કરીશું. પ્લસ કોઈ મુદ્દાઓ છૂટતા હોય, કોઈ પ્રશ્નની અંદર ક્ષતિ રહેતી હોય તો પણ તમે અમને જણાવશો, તો અમે એ અંગે આગળ વધુ સારું કામ કરીશું. વિડીયોને શેર કરજો. જો ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બાજુની અંદર રહેલું ઘંટીનું આઇકોનને દબાવી દો, જેથી કરીને તમને લેટેસ્ટ વિડીયો જલ્દીમાં જલ્દી મળે. પરીક્ષાની તૈયારી માટે બેસ્ટ લક વિદ્યાર્થી મિત્રો. થેન્ક યુ. જ્ઞાનશાળા ગુજરાતી.